અમે ગણપતિ દાદાની ચાંદીની મૂર્તિની સ્થાપના ઘરોમાં પૂરી શ્રદ્ધાથી અને ભાવનાથી કરી છે. આજના કોવિડ-19થી સરકારે જે શહેરમાં ગણપતિ દાદાની મૂર્તિની સ્થાપનાની માન્યતા આપી નથી, તે જોઈને ચાંદીના ભાવ વધતા પ્રમાણે અમે ગણપતિ દાદાની ચાંદીની મૂર્તિની સ્થાપના ઘરોમાં પૂરી શ્રદ્ધાથી અને ભાવનાથી કરી છે. અને ઇન્વેસ્ટના હિસાબે ચાંદીના ભાવ જેમ રીતે વધે છે તે રીતે આ મૂર્તિ આપણા ઘરોમાં આપણી સામે આપણા ગણપતિ દાદા ચાંદીની મૂર્તિમાં સ્થાપના થાય એ પ્રમાણે અમે આ શ્રદ્ધાથી મૂર્તિની સ્થાપના કરી છે. આ વખતે કોરોનાના હિસાબે લોકોએ ગણપતિ બાપાની સ્થાપના કરેલી નથી. ગવર્મેન્ટના નિયમો મુજબ પણ કરવાની નહોતી, પરંતુ ઘરે ઘરે લોકોએ આ વખતે ગણપતિની સ્થાપના કરેલી છે અને ગણપતિ બાપા પ્રત્યેની પોતાની જે આસ્થા હોય છે એ પોતે પર્સનલાઇઝ બતાવેલી છે. તો એમાં આ વખતે અમને જ્વેલર્સને એક બહુ મોટી વાતચીત જોવા મળી કે અમારા ચાંદીની મૂર્તિનું સેલિંગ ગણપતિ બાપાનું ખૂબ જ સારા પ્રમાણમાં છે. તો અમને લોકોને એવું લાગે છે કે આ વખતે ચાંદીના ભાવ પણ વધી રહેલા છે અને લોકોને એક ઇન્વેસ્ટમેન્ટની દ્રષ્ટિએ પણ આ સ્થાપના કરેલી છે. ઉપરાંત એક ચાંદી શુદ્ધ ધાતુ, શુભ ધાતુ માનવામાં આવે છે. એના હિસાબે પણ લોકોએ ચાંદીની મૂર્તિ લઈ અને ગણપતિ બાપા ગણેશ ચતુર્થીના દિવસે પોતાને ત્યાં પધારે એવી ધારણાઓ સાથે ને એવી આસ્થા સાથે એમને આ મૂર્તિની આ વખતે ખૂબ જ સારા પ્રમાણમાં પરચેસ કરેલી છે.